Hey, hi. This is Sandeep, and you are watching Gujl only on WebSankul official. આજના એપિસોડની અંદર પણ કંઈક નવી વાત શીખવાના છે, નવી વાત જાણીશું, કંઈક નવી વસ્તુ ભણીશું, નવી બાબતો જે છે તે શીખવા જઈ રહ્યા છીએ. ગઈકાલના સેશનની અંદર આપણે મજાની વસ્તુ શીખ્યા હતા, એટલે કે ટર્મિનોલોજી શીખ્યા હતા. આજના સેશનમાં પણ એવું જ કંઈક આપણે જાણવાના છીએ. ગુજલિશની અંતર્ગત આપણે અવનવા એપિસોડની અંદર અવનવી બાબતો જાણતા હોઈએ છીએ. આજે પણ આપણે વાત કરવાની છે કલેક્ટિવ નાઉન્સની. એટલે કે અંગ્રેજીમાં અવારનવાર પૂછાતા એવા કલેક્ટિવ નાઉન. સાહેબ, આ પૂછાતા કેમ કહો છો? ભાઈ, આ લેક્ચર પરીક્ષાના દ્રષ્ટિએ પણ એટલો જ અગત્યનો બની રહેતો હોય છે જેટલું અંગ્રેજી શીખવા માટે હોય છે. એટલે કે કઈ વસ્તુને ગ્રુપમાં શું કહેવાય છે, બાબતો આજે આપણે ભણીશું. દરેક બાબત હું તમને સમજાવવાનો છું. ફોર એક્ઝામ્પલ, આપણે મનુષ્ય છીએ અને વ્યક્તિ જ્યારે ટોળામાં ફરે છે, એટલે કે મનુષ્યનું જ્યારે ગ્રુપ હોય છે, પીપલ જેને કહેતા હોઈએ છીએ, લોકોનું સમૂહ હોય, ત્યારે આપણે એના માટે ક્રાઉડ નામનો શબ્દ વાપરતા હોઈએ છીએ. ઓર ઉશ્કેરાયેલું ટોળું હોય તો આપણે એના માટે મોબ શબ્દનો ઉપયોગ કરતા હોઈએ છીએ. જ્યારે પણ તમે કલેક્ટિવ નાઉન ભણતા હો ત્યારે એની સાથે હંમેશા આગળ આર્ટિકલ જે છે એનો ઉપયોગ થતો હોય છે. સાથે સાથે આ સમૂહવાચક સંજ્ઞા જે છે એના સાથે ટુ બીનું રૂપ એક વચન યુઝ થતું હોય છે, કારણ કે આ ટોળું એક તરીકે કન્સિડર થતું હોય છે. સો વધારે સમય ન લેતા સીધા આપણે ચર્ચા કરીએ છીએ. ચાલો, એના પહેલા મારે તમને એક નાનકડી બાબત જણાવી છે. એ બાબત શું છે? લેટ મી ટેલ યુ સમથિંગ. ચલો, એ બાબત વિશે માહિતી મેળવીએ, એટલે કે લેક્ચર વિશે માહિતી મેળવીએ તે પહેલા ટૂંક જ સમયની અંદર, એટલે કે 4 મે લગભગ કહી શકાય કે આવતીકાલથી એક નવી બેચ શરૂ થવા જઈ રહી છે, જે છે સ્પેશિયલી ફોર ટાસ્ક સ્ટુડન્ટ્સ, કે જે લોકો શિક્ષક બનવાનું સ્વપ્ન ધરાવે છે એવા તમામ આસ્પિરન્ટ્સ માટે ફક્ત સમગ્ર ગુજરાતની અંદર ઓછામાં ઓછી ફીસ, સૌથી નજીવા દરે કહી શકાય તેવી 999 રૂપીસની અંદર, એટલે કે 9,999 રૂપિયાની અંદર આ એક નજીકનું નાનકડું ઇન્વેસ્ટમેન્ટ કહી શકાય. ને યસ, આની અંદર તમને પ્રિલિમ્સ અને મેન્સ આ બંનેની પ્રિપેરેશન થઈ જશે. સાથે સાથે ટાઈમિંગ ખાસ જોઈ લેવાનો રહેશે. તમારે પાર્ટ 1 માટે ટાઈમ રહેશે સવારે 8 વાગ્યાથી 12 વાગ્યા સુધી તમારે ફિટ રહેવાનું અહીંયા, અને બપોરે 2 વાગ્યાથી માંડીને 6 વાગ્યા સુધી તમારે અહીંયા જ રહેવાનું રહેશે. સો આ સાથે હવે આગળની માહિતી, એટલે કે આજના સેશનની માહિતી મેળવીએ. કલેક્ટિવ નાઉન આપણે ભણવાના છે આજે. કોને સમૂહમાં શું કહેવાય છે તેની ચર્ચા કરીશું. યસ, જોઈ રહ્યા છો એ પ્રમાણે મજાના શબ્દ જે છે તે ગોઠવાઈ ગયા છે. અને બીજી વસ્તુ મારે તમને જે કહેવું છે તે, જેમ કે અહીંયા લખેલું છે અ ક્રાઉડ ઓફ પીપલ, તો અહીંયા ધારો કે હું એવું લખું છું કે અ ક્રાઉડ ઓફ પીપલ. હવે આની સાથે જ્યારે પણ ટુ બી નું રૂપ વાપરવાની વાત આવે છે, અ ક્રાઉડ ઓફ પીપલ ઇઝ સિંગ્યુલર યુઝ થશે. કેમ કે અહીંયા સાહેબ આ એ જે છે ને એ એક દર્શાવે છે. અ ક્રાઉડ ઓફ પીપલ ઇઝ ભૂતકાળ હોય તો વોઝ, અને પૂર્ણ વર્તમાન કાળ હોય તો હેઝ આવે છે. એટલે આના સાથે ટૂંકમાં એટલું યાદ રાખજો કે ટુ બી ના જે રૂપો તમે યુઝ કરો છો તે એક વચનના યુઝ થાય છે. ધેટ્સ ઇટ. ચાલો આગળ વધીએ. અ ક્રાઉડ ઓફ પીપલ, ક્રાઉડ કહેવાશે લોકોના સમૂહને. મોબ પણ કહેવાય છે જો ટોળું ઉશ્કેરાયેલું હોય છે. અ મોબ ઓફ પીપલ પણ કહેવાય છે. અ હર્ડ ઓફ કેટલ, કેટલ એટલે ઢોર ઢાકર થાય છે. કેટલનું બહુ વચન નથી કરતા આપણે. ક્લસ્ટર ઓફ સ્ટાર્સ, ઓર યુ કેન સે ગેલેક્સી ઓફ સ્ટાર્સ. આના માટે ગેલેક્સી નામનો શબ્દ પણ વપરાય છે. ગેલેક્સી, અ ગેલેક્સી ઓફ સ્ટાર્સ પણ તમે કહી શકો છો. ક્લસ્ટર ઓફ સ્ટાર્સ પણ તમે કહી શકો છો. અ ગેંગ ઓફ રોબર્સ, રોબર્સ એટલે કે લૂંટારુઓ થાય છે. લૂંટારુઓના સમૂહને આપણે ગેંગ કહેતા હોઈએ છીએ. એન્ડ્સ એટલે કે કીડીઓ જે છે એના ટોળા માટે સ્વામ શબ્દ પણ વપરાય છે. આર્મી શબ્દ પણ વપરાય છે. નેસ્ટ શબ્દ પણ વપરાય છે. અને કોલોની શબ્દ પણ વપરાય છે. ડિપેન્ડ કરે છે કેવી સિચ્યુએશનમાં છે. એમણે રાફડાની આજુબાજુ હોય તો કોલોની કહેવાય છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ આર્મીની જેમ જતી હોય, જેમ આર્મી જતી હોય છે, આર્મી જેમ કૂંચ કરીને જતી હોય છે, તો તેને આર્મી કહેવાશે. સ્વામ ઝુંડને, એના જે ટોળાના ઝુંડને કોઈ જગ્યાએ ટોળું આખું જોવા મળે છે એને સ્વામ કહેવાય છે. સ્વામ શબ્દ ઇન્સેક્ટ્સ માટે વપરાતો હોય છે. કોઈ પણ પ્રકારના જીવજંતુના ટોળા માટે પણ શબ્દ સ્વામ વપરાય છે. ગ્રેસહોપર હોય, ક્રિકેટ હોય, ક્રોકરોચ હોય, કે એન્ટ હોય, કે ગ્રેસહોપર હોય. ચલો આગળ વધીશું. બીઝ પણ જે છે, બીઝ મધમાખીઓના ટોળા માટે પણ તમે સ્વામ શબ્દ વાપરી શકો છો. અને મધપૂડાને આપણે હાઈવ કહેતા હોઈએ છીએ. ચલો આગળ જોઈશું આપણે
અ ડ્રોવ ઓફ કેટલ પણ કહી શકાય છે, અ સ્વાર્મ ઓફ એન્ડ્સ થાય છે, અ નેસ્ટ ઓફ એન્ડ્સ પણ થાય છે, અ ટ્રુપ ઓફ ડાન્સર. અહીંયા ખાસ ધ્યાન રાખજો, ટ્રુપનો એક સ્પેલિંગ આ થાય છે અને બીજો ટ્રુપનો સ્પેલિંગ આ થાય છે. આ ટ્રુપ વપરાતું હોય છે બટાલિયન માટે પણ અને વાંદરાના બચ્ચા માટે પણ આ શબ્દ વપરાતો હોય છે. જ્યારે આ ટ્રુપ જે છે બંનેનો ઉચ્ચાર સરખો છે પરંતુ બંનેના સ્પેલિંગ વચ્ચે તફાવત છે, ધ્યાનથી જોઈ લેજો. આ ટ્રુપ છે, આ પણ ટ્રુપ છે, બંનેનો ઉચ્ચાર સરખો છે પરંતુ બંને વચ્ચે તફાવત છે. આર્ટિસ્ટ અથવા તો તે ડાન્સર છે, નૃત્યાંગનાઓ છે કે જે વ્યક્તિ નૃત્ય કરતા હોય છે તેવા છે, અથવા તો જે લોકો આર્ટિસ્ટ છે, આમના ટોળા માટે તમે ટ્રુપ નામનો શબ્દ વાપરો છો, જે આ છે. અને વાંદરાઓના ટોળા છે, બટાલિયન છે, ટ્રુપ. સૈનિકોના ઝુમખા માટે પણ ટ્રુપ શબ્દ વપરાતો હોય છે. જજીસના ટોળા માટે તમે જ્યુરી અથવા તો પેનલ શબ્દનો ઉપયોગ કરી શકો છો. બેન્ચ શબ્દ પણ વધારે પ્રયોજાય છે આના માટે. અને અહીંયા જોઈ શકો છો ટ્રુપ જે છે તે બાળકો માટે પણ વપરાય છે, મેં તમને કીધું મંકીસ માટે પણ વપરાય છે, વાંદરાઓના બચ્ચા માટે પણ વપરાય છે. ક્વીવર શબ્દ જે છે તે એરો માટે વપરાય છે. બાણનું જે ગુચ્છું હોય છે ને મહાભારત રામાયણ વગેરેની અંદર, એમાં પાછળ જે બાણ રાખેલા હોય છે ઘણા બધા, એ બાણ દરેક બાણને ના સમૂહને આપણે ક્વીવર કહેતા હોઈએ છીએ. બુક્સના એટલે કે પુસ્તકોના ટોળા માટે પાઇલ શબ્દનો ઉપયોગ થાય છે, જ્યારે મ્યુઝિશિયન્સના ટોળા માટે ઓર્કેસ્ટ્રા અથવા તો બેન્ડ શબ્દ જે છે તેનો ઉપયોગ તમે કરી શકો છો. ચાવીઓના ઝુમખા માટે બંચ વપરાય છે, તેમજ બનાના એટલે કે જો કેળાના સમૂહને મારે કંઈ કેવું હોય તો એને પણ અ બંચ ઓફ બનાનાસ તમે કહી શકો છો. લેડીઝ એટલે કે ફિમેલ્સ. લેડી એટલે શું તો મેં તમને સમજાવ્યું હતું. લેડી એટલે સ્ત્રી નહીં સમજવાનું, આ સજ્જન સ્ત્રી છે, બરાબર. આનું ઓપોઝિટ શું થાય છે? જેન્ટલમેન. લેડીનું મેલ નહીં કરી દેવાનું, મેલનું ફિમેલ થાય છે, મેલનું ફિમેલ થશે. લેડી એટલે શું તો કે લેડી એટલે શું તો કે જેમ જેન્ટલમેન કહીએ છે ને, કેવો પુરુષ તો કે યોગ્ય સજ્જન, તો તેવી સજ્જન સ્ત્રી માટે લેડી શબ્દ વપરાતો હોય છે. એટલે નોર્મલી આપણે એવો શબ્દ બોલીએ છીએ લેડી ડોક્ટર, તો લેડી ડોક્ટર નથી બોલાતું, ખરેખર એને આપણે ફિમેલ ડોક્ટર કહી શકીએ છીએ, બરાબર. લેડી ડોક્ટર એટલે તો સજ્જન ડોક્ટર થાય, તો એ એક જ ખાલી લેડી ડોક્ટર છે, બાકીના બધા નથી. હા, તો લેડી કે લેડીઝ શબ્દ જ્યારે તમે વાપરો છો ત્યારે તમે સજ્જન સ્ત્રી કે સ્ત્રીઓ માટે આ શબ્દ વાપરી રહ્યા છો. આમાંથી ઘણા જે છે મારી સાથે એગ્રી થશે કે ગુજરાતીઓને આદત છે બસમાં કે ટ્રેનમાં કોઈ જગ્યાએ જતા હોય આપણે, અને એ સ્વાભાવિક છે, બધાને આવું બોલાઈ જાય છે, સાહેબ છે તો છે, હે તો હે, ક્યાં કરેંગે, કશું નહીં. પણ આપણો પ્રયત્ન છે કે ભાઈ ગુજરાતની અંદર આવી નાની નાની ભૂલો આપણે થોડીક સુધારતા જઈએ. હું પોતે ગુજરાતી છું, મને ગુજરાતી હોવા પર ગર્વ છે, પરંતુ આવી ભૂલો હું ખુદ કરી દેતો હોઉં છું ઘણી વખત. ટ્રેનમાં કે બસમાં બેઠા હોઈએ ત્યારે બાજુમાં એક જ સ્ત્રી બેઠી હોય, ધારી લો કે એક સ્ત્રી, કોઈ મહિલા બેઠા છે કે યુવતી બેઠી છે કે છોકરી બેઠી છે, આપણે 2 જણા છીએ, 2 પુરુષો છીએ કે 3 જણા છીએ, આપણે અંદર વાત કરતા હોય ને એવામાં કંઈક એવો ઉદ્ધતાઈ ભર્યો શબ્દ કે ગુસ્સો કે અન્ય કોઈ એવો શબ્દ બોલે છે, એટલે આપણે તરત કે લેડીઝ છે, ચૂપ રહે, લેડીઝ છે. લેડીઝ નથી, લેડી છે. અને તમે એને લેડી એટલે કહી દો છો, તમે કઈથી ધારી લીધું કે સજ્જન છે કે નહીં? નો ડાઉટ નારીને હંમેશા સજ્જનતાથી જ આપણે બોલાવતા હોઈએ છીએ, આપણા ત્યાં એને પૂજવામાં આવે છે. પરંતુ અંગ્રેજીના પર્સપેક્ટિવથી જોવા જઈએ તો ફિમેલ છે, બરાબર, ફિમેલ છે, ગર્લ છે, આવું કહેવું જોઈએ. પણ આપણે લેડીઝ છે બહુવચન કરી દઈએ છીએ, એક છે તેમ છતાં બહુવચન કરી દઈએ છીએ. થાય, કોઈ ઇશ્યુ નથી, ઘણાથી આ ભૂલો થાય છે. અ બેબી ઓફ લેડીઝ, તો સાહેબ પુરુષના ટોળા માટે શું વપરાય છે તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. પુરુષોના ટોળા માટે શું વપરાય છે? એક બીજો શબ્દ પણ તમને કહી દઉં છું, બ્લશ. સર આ બ્લશ એટલે શું? આ બ્લશ શબ્દ વપરાતો હોય છે ખાસ કરીને છોકરાઓ જે છે, બોયઝ અથવા તો ટીનેજર્સના ટોળા માટે. અ બ્લશ ઓફ બોયઝ. મેં તમને જેમ કીધું હતું કીડીઓના ટોળા માટે આર્મી શબ્દ પણ વપરાય છે, ફિશના ટોળા માટે શોલ, તેમજ સ્કૂલ નામનો શબ્દ પણ વપરાય છે. સ્કૂલ એટલે શું તો કે કંઈક મેળવવાની જગ્યા. માછલીને તમે કીડિયારું કંઈક નાખો, સોરી, માછલીને તમે કીડિયારું ક્યાંથી નાખશો? કીડીને કીડિયારું નાખવામાં આવે છે, માય મિસ્ટેક. માછલી જે છે એને તમે બ્રેડનો ટુકડો નાખો છો, કંઈ લોટ વગેરે નાખો છો પાણીમાં, તો એ મેળવવા માટે ઘણી બધી માછલીઓ જે છે એક જ જગ્યાએ આમ ભેગી થઈ જાય, ધારી લો કે, તો આને સ્કૂલ કહેવામાં આવે છે. એક જ જગ્યાએ ઘણી બધી માછલી ભેગી થાય ને ત્યારે. અને શોલ એટલે તો કે સર એક જગ્યાએથી બીજી જગ્યાએ ગતિ કરીને જતી હોય, આ પાણી છે અને ઝુમખું આખું આમ એક જગ્યાએથી બીજી જગ્યાએ ગતિ કરીને જતું હોય એને શોલ કહેવાય છે. બર્ડ્સના ટોળા માટે ફ્લોક શબ્દ પણ વપરાય છે, અને ઉડતા પક્ષી હોય તો એને ફ્લાઇટ પણ કહેવામાં આવતું હોય છે. અ ફ્લાઇટ ઓફ બર્ડ્સ ઓર યુ કેન સે અ ફ્લોક ઓફ બર્ડ્સ. લેટ્સ સી અનધર વન. ગેલેક્સી જે છે, હમણાં શબ્દ મેં તમને સમજાવ્યો છે, ગેલેક્સી તારાઓના સમૂહ માટે વપરાતો હોય છે.
લીટર શબ્દ પપીસ માટે આ ઉપરાંત પિગલેટ્સ જે છે એટલે કે જે ભૂંડના બચ્ચા હોય છે એના માટે પણ આ શબ્દ વપરાતો હોય છે. બેન્ચ ઓફ જજીસ આની ચર્ચા પહેલા થઈ ચૂકી છે અને બીઝ માટે સ્વામ શબ્દ પણ વપરાય છે એઝ વેલ એઝ આના માટે શબ્દ એ હાઈવ પણ વપરાતો હોય છે. હાઈવ મધપુડાને પણ કહેવામાં આવતું હોય છે. બી જે છે એના મસ્ક્યુલિન જેન્ડર પ્રમાણે અથવા તો એના પુલ્લિંગને ઘણી વખત આપણે ડ્રોન કહેતા હોઈએ છીએ. આ ડ્રોન એટલે એ જ શબ્દ છે જેના શબ્દ પરથી હવામાં ઉડતું જે ડ્રોન છે તે બનાવવામાં આવ્યું હતું. અને એમની જે મુખ્ય જે કહેવાય મુખ્ય હોય, આમનામાં એક મુખ્ય વ્યક્તિ હોય, બરાબર, તો એ મુખ્યને પણ ડ્રોન કહેવામાં આવતું હોય છે. ચલો આગળ વધીશું. સો આ સાથે આપણે આજે આટલા સરસ મજાના નવા શબ્દ તમે ભણ્યા હશો. સો યસ, મેં તમને એક હોમવર્ક પણ આપી દીધું છે આ વિડીયો દરમિયાન. તમારે જોઈ લેવાનું છે મેં તમને શું કીધું, શું પૂછ્યું છે. તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. આ વિડીયો તમને કેવો લાગ્યો છે એ પણ તમારે કમેન્ટ સેક્શનની અંદર જણાવવાનું છે. આ સાથે હું સંદીપ હવે રજા લઉં છું તમારી. આવતીકાલે મળીશું આ જ સમય. જોતા રહો ત્યાં સુધી વેબ સંકુલ ઓફિશિયલ. મને રજા આપશો. જય હિન્દ, જય ભારત.